હવે તમારા નીઝ માટે એક્સરસાઇઝ. બંને હાથ ઉપર લઈ લો અને નીઝમાંથી તમારા બોડીને બેન્ડ કરવાનું છે. 1, નીઝ સાથે જોઈન્ટ રાખવાના. 2, 3, 4, 5. રિલેક્સ. હવે ફૂલ સિટિંગ. આ રીતે તમારા ટોઝ પર આવી જવાનું છે. 1, ટોઝ પર. એડીઓ તમારી ઉચકાવી જોઈએ. હીલ તમારા અપ થઈ જવા દે. રાઈટ? 2, 3, 4, 5. Up, relax.